नमस्कार मित्रों, आजना वीडियो क्लास में मित्रों आपनु स्वागत छे। मित्रों लास्ट टाइम आपणे पारिमाणिक सूत्रनो एक उपयोग भणी गया हता। आजे मित्रों एनो बीजो उपयोग भणीए। बीजो उपयोग एवो छे मित्रों के आपणे पारिमाणिक सूत्रनी मददथी सूत्रनी यथातथा एटले के सूत्र साचुं छे के खोटुं छे ए आपणे जाणी शकीए छीए। तो मित्रों आपणे जोईए सौ प्रथम उदाहरण 2.15 रकम छे के आपेला समीकरण पारिमाणिक दृष्टिए साचुं छे के नहीं ते चकासो। सूत्र मित्रों आपणने आप्युं छे 1/2 mv² = mgh, ज्यां m दळ छे, v तेनो वेग छे, g गुरुत्व प्रवेग छे अने h ऊंचाई छे। मित्रों हवे आपणे आ सूत्र साचुं छे के खोटुं ए साबित करी दीए। मित्रों हवे आपणी पासे सूत्रनी अंदर कोई अचळ किंमतो आपेली होय, दाखला तरीके अहींया आगळ 1/2 ए किंमत अचळ फिक्स छे, ए पारिमाणिक दृष्टि थी 0 0 0 એટલે કે એનું પારિમાણિક સૂત્ર આપણે કોઈ લખતા નથી। હવે આપણી પાસે રહ્યું mv² = mgh, જ્યાં m દળ છે, v વેગ છે, g ગુરુત્વ પ્રવેગ અને h ઊંચાઈ છે। મિત્રો હવે પારિમાણિક સૂત્રની મદદથી મિત્રો આપણે સાબિત કરીએ। તો મિત્રો જો ડાબી બાજુના પારિમાણિક સૂત્ર અને જમણી બાજુના પારિમાણિક સૂત્ર જો બંને ઇક્વલ થાય તો આ સૂત્ર યથાર્થ છે એમ કહેવાય। આપણે ચેક કરીએ, જો m દળ છે અને દળનું પારિમાણિક સૂત્ર મિત્રો m1 l0 t0 છે, બરાબર। હવે આવે છે વેગ, વેગનું પારિમાણિક સૂત્ર મિત્રો m0 l1 t-1 અને એનો ઉપર શું છે સ્ક્વેર, તો સ્ક્વેર લખી નાખ્યો, બરાબર। ચલો હવે m દળ એટલે ડાયરેક્ટ હું ખાલી m1 જ લખી નાખું છું, l0 t0 લખતો નથી। ચલો g છે આપણી પાસે ગુરુત્વ પ્રવેગ મિત્રો, તો હવે એનું પારિમાણિક સૂત્ર આપણી પાસે m0 l1 t^-2 થશે અને g ઊંચાઈ, તો g ઊંચાઈનું પારિમાણિક સૂત્ર મિત્રો ખાલી l લખી દઉં છું, l^1, m0 અને t0 લખતો નથી। હવે જો મિત્રો ઘાતની ઘાતનો હોય તો પહેલા ગુણાકાર કરી નાખીએ, હવે અહીંયા આગળ તમે m1 લખશો ડાયરેક્ટ તો પણ ચાલશે, m^1, l0 t0 લખતા નથી। ચલો હવે આને આગળનો m0 × 2 એટલે આપણી પાસે m^0 થશે, l^1 × 2 એટલે l^2, t^-1 × 2 એટલે -2 થઈ ગયા ઇઝ ઇક્વલ ટુ। હવે આ બાજુ જુઓ મિત્રો m^1 તો આ છે જ, બરાબર। હવે આ 1 પ્લસ અત્યારે હમણાં આ રીતના અલગ અલગ જ રવા દઈએ છીએ, l^1। હવે મિત્રો આધાર સરખા હોય તો ઘાતનો સરવાળો થાય એવું આપણે આગળ ભણેલા છીએ, એટલે જો m સરખા છે આપણી પાસે તો m આધાર સરખા, તો 1+0 એટલે 1 લખી શકાશે, અહીંયા આગળ તો l^2 અને t^-2 કારણ કે આપણે 0 0 તો લખેલા છે નહીં, ચલો ઇઝ ઇક્વલ ટુ। આ બાજુ જુઓ હળો મિત્રો m^1+0 એટલે 1 થઈ ગયું, l^1+1 એટલે l^2 થઈ ગયું અને t^-2 થઈ ગયું। હવે મિત્રો જુઓ આપણી પાસે ડાબી બાજુનું જે પારિમાણિક સૂત્ર છે એ જમણી બાજુના પારિમાણિક સૂત્રના જેવું જેવું છે, m^1 તો m^1, l^2 તો l^2, t^-2 તો t^-2, એટલે ડાબી અને જમણી બાજુ જો સરખી થાય તો આપણે કહી શકીએ કે આપેલ સૂત્ર જે છે એ પારિમાણિક દ્રષ્ટિએ સાચું છે, બરાબર। હવે આપણો નેક્સ્ટ ઉદાહરણ જોઈએ, ઉદાહરણ 2.16, નીચે આપેલા કયા સૂત્રો પારિમાણિક દ્રષ્ટિએ ગતિ ઉર્જા કે માટે સાચા અને ખોટા છે। મિત્રો આપણને 5 સૂત્રો આપેલા છે,
એની અંદર આપ્યું છે k બરાબર m સ્ક્વેર v ક્યુબ, જ્યાં m દળ છે અને v વેગ છે. b ની અંદર આપ્યું છે k બરાબર 1 બાય 2 mv સ્ક્વેર. c ની અંદર આપ્યું છે k બરાબર ma, જ્યાં a પ્રવેગ છે મિત્રો. d ની અંદર k બરાબર 3 upon 16 mv સ્ક્વેર. અને e ની અંદર k બરાબર 1 બાય 2 mv સ્ક્વેર પ્લસ ma. તો મિત્રો આ ગતિ ઉર્જાના પાંચ સૂત્રો આપણને આપેલા છે. તો આ પાંચે પાંચ માટે આપણે મિત્રો સાબિત કરી દઈએ. ચલો મિત્રો પહેલું સાબિત કરીએ આપણી પાસે એ કે બરાબર આપણી પાસે એમ સ્ક્વેર વી ક્યુબ છે. ચલો હવે તો મિત્રો પહેલામાં પહેલા આપણી પાસે ગતિ ઉર્જાનું પારિમાણિક સૂત્ર કે આપણને ખબર હોવી જોઈએ. કે મિત્રો બરાબર આપણી પાસે ગતિ ઉર્જા એ કાર્ય બરાબર જ હતું. અને કાર્ય બરાબર મિત્રો આપણી પાસે બળ ગુણ્યા સ્થાનાંતર હતું. એટલે આપણી પાસે m1 l2 t raised to minus 2 એ ગતિ ઉર્જાનું સૂત્ર આપણને ખબર છે. હવે m, m એટલે દળ, એટલે m raised to 1 થશે. અને v વેગ, તો એનું મિત્રો આપણી પાસે l1 t raised to minus 1 થશે. ચલો બધા પારિમાણિક સૂત્ર આમાં મૂકી દઈએ છીએ આપણી પાસે. હવે k નું ડાયરેક્ટ લખી દઈએ છીએ પહેલા પહેલું m1 l2 t minus 2 is equal to, ચલો m એટલે આપણી પાસે m raised to 1, દળ નું પારિમાણિક સૂત્ર m raised to 1, l raised to 0, t raised to 0 અને એનો હોલ સ્ક્વેર. ચલો v વેગ આપણી પાસે એટલે m0 l1 t raised to minus 1 અને એનો મિત્રો ક્યુબ. ચલો તો m1 l2 t raised to minus 2 is equal to, હવે મિત્રો ઘાતની ઘાતનો ગુણાકાર કરીએ એટલે જો 1 ગુણ્યા 2 એટલે m raised to 2, l raised to 0, t raised to 0. ચલો m raised to 0 એટલે કે 0 cross 3 એટલે 0, l raised to 1 cross 3 એટલે 3, t raised to minus 1 cross 3 એટલે minus 3. હવે મિત્રો આધાર સરખા હોય તો ઘાતનો આપણી પાસે સરવાળો કરીએ એટલે m1 l2 t minus 2, 2 plus 0 એટલે 2 થશે, l raise to 0 plus 3 એટલે 3 થશે, અને t raise to 0 plus એટલે કે minus 3 એટલે minus 3 થશે. મિત્રો અહીંયા આગળ જો આપણી પાસે ડાબા બરાબર not equal to જવા થાય છે, એટલે સમીકરણ 1 k બરાબર m સ્ક્વેર v ક્યુબ આપણા માટે સાચું છે નહીં. એટલે આ સૂત્ર મિત્રો આપણી પાસે ખોટું છે એમ સાબિત થાય. બરાબર હવે આપણે b જોઈએ મિત્રો. ચલો k બરાબર 1 બાય 2 mv સ્ક્વેર. મિત્રો હવે ડાયરેક્ટ આપણે લખીએ છીએ ગતિ ઉર્જાનું તો આપણને ખબર છે શું છે, m1 l2 t minus 2. હવે મિત્રો આગળ અમે જોઈ ગયા અચળ જે હોય એનું પારિમાણિક સૂત્ર લખતા નથી, એટલે એનું પારિમાણિક સૂત્ર હોય નહીં. ચલો m દળ, તો m1 l0 t0. ચલો v વેગ, તો m0 l1 t minus 1 અને એનો સ્ક્વેર. ચલો આપણી પાસે મિત્રો અહીંયા આગળ m1 l0 t0 ઘાતની ઘાતનો ગુણાકાર કરીએ તો મિત્રો m0 થશે, l raised to 1 cross 2 એટલે l raised to 2, t raised to minus 2 થશે. ફરી પાછો આપણી પાસે આધાર સરખા, આધાર સરખા તો ઘાતનો સરવાળો કરીએ m1 l raised to 2 t raised to minus 2. મિત્રો અહીં આગળ જો આપણી પાસે ડાબા બરાબર જબા થાય છે આપણા માટે, એટલે ડાબા બરાબર જબા થાય તો મિત્રો આ સૂત્ર આપણા માટે કેવું છે, સાચું છે. બરાબર ચલો હવે સી માટે સાબિત કરીએ.
સી બરાબર કે બરાબર એમ એ છે આપણી પાસે. હવે મિત્રો કી ગતિ ઉર્જા એનું પરિમાણ સૂત્ર લખી દઈએ m1 l2 t માઈનસ 2. ચલો m દળ m1 l0 t0 એક પ્રવેગ છે મિત્રો તો એનું પરિમાણ સૂત્ર m0 l1 t માઈનસ 2 થશે. ચલો હવે મિત્રો આપણી પાસે છે માધાર સરખા તો ઘાતનો શું કરીએ સરવાળો એટલે m રેસ ટુ 1 પ્લસ 0 તો m રેસ ટુ 1 l રેસ ટુ 0 પ્લસ 1 એટલે 1 અને t રેસ ટુ 0 માઈનસ 2 એટલે માઈનસ 2 એટલે અહીં આગળ જુઓ મિત્રો m1 l2 t રેસ ટુ માઈનસ 2 ડાબા નોટ ઇક્વલ ટુ જબા ડાબી બાજુ તો k બરાબર mv સ્ક્વેર એટલે k બરાબર જો આપણે 1/2 ધ્યાનમાં ના લઈએ તો mv સ્ક્વેર આના જેવું જ છે એટલે આપણી પાસે મિત્રો d પણ શું થશે d જે છે k બરાબર 3/16 mv સ્ક્વેર આ 3/16 મિત્રો ધ્યાનમાં ના લઈએ તો કોના જેવું થઈ જશે સેમ ટુ સેમ b જેવું થઈ જશે જો k બરાબર mv સ્ક્વેર અને એના માટે મિત્રો આપણે સાબિત કર્યું ડાબા બરાબર જબા તો આ d પણ આપણા માટે મિત્રો શું થશે ડાબા બરાબર જબા એટલે આ આ પણ કેવું થશે મિત્રો પરિમાણીય દ્રષ્ટિએ સૂત્ર સાચું છે. પણ મિત્રો હવે જુઓ ગતિ ઉર્જાનું સૂત્ર અહીં આગળ 1/2 mv સ્ક્વેર છે અને અહીં આગળ k બરાબર 3/16 mv સ્ક્વેર છે તો આ બંનેમાંથી સાચું કોણ તો હવે પરિમાણીય દ્રષ્ટિએ આપણે એને સાચું સાબિત કરી નથી શકતા વ્યાખ્યાની દ્રષ્ટિથી જ આપણે સાચું સાબિત કરી શકીશું એટલે ગતિ ઉર્જાની વ્યાખ્યા છે કે પદાર્થના દળ અને વેગના વર્ગના ગુણાકારના અડધા મૂલ્યને ગતિ ઉર્જા કહે છે એટલે મિત્રો હકીકતમાં આ સૂત્ર આપણી પાસે વ્યાખ્યાની દ્રષ્ટિએ સાચું થશે બાકી પરિમાણીય દ્રષ્ટિએ બી અને ડી એ બંને સાચા થશે. જ્યારે મિત્રો હવે આપણે છેલ્લું એક ઈ જોઈએ તો એની અંદર મિત્રો આપણને કહેવા માંગે છે કે k બરાબર 1/2 mv સ્ક્વેર પ્લસ ma. ચલો k નું તો મિત્રો આપણને ખબર છે m1 l2 t રેસ ટુ માઈનસ 2 1/2 ને ધ્યાનમાં લેતા નથી આ m એટલે આપણે હમણાં સાબિત કર્યું તો છતાં ફરી જોઈ લઈએ m1 l0 t0 વેગ માટે m0 l1 t માઈનસ 1 નો સ્ક્વેર પ્લસ m1 l0 t0 અને એ પ્રવેગ m0 l1 t માઈનસ 2. ચલો મિત્રો હવે આપણી પાસે પહેલા ગુણાકાર કરી દઈએ આનો અહીં આગળ m1 l0 t0 m0 l2 t માઈનસ 2 પ્લસ m1 l0 t0 l raise to 0 plus 1 એટલે 1 અને t raise to minus 2. હવે મિત્રો આ બાજુ જુઓ આપણી પાસે ડાબી બાજુ m m1 l2 t minus 2. હવે મિત્રો આપણી પાસે આ પ્રથમ પદ છે આ દ્વિતીય અને આ તૃતીય જો પ્રથમ is equal to સેકન્ડ થાય છે પણ not equal to થર્ડ એટલે કે આમ હકીકતમાં આપણી પાસે પહેલું બીજું ત્રીજું ત્રણે ત્રણ પદ ઇક્વલ થતા હોય તો એ યથાર્થ કહેવાય એટલે કે સાચું કહેવાય પણ
અહીંયા આગળ પહેલું ને બીજું સાચું સાબિત થાય છે પણ ત્રીજું થતું નથી, એટલે આપણે એમ કહી શકાય કે આ સૂત્ર આપણને જે આપેલું છે એ ગતિ ઉર્જા માટે મિત્રો ખોટું સાબિત થાય છે। मित्रों बीजा आवा घणा पारिमाणिक सूत्रों दृष्टि थी आपणे सूत्रों साचा छे के खोटा नक्की करी शकीए छे। होमवर्क में हूँ तमने बीजा आवा घणा सूत्रों आपीश के जे एनी मदद थी तमे जाते नक्की करजो के आ सूत्र साचा छे के खोटा। अस्तु।